કાશ્મીરવાદી કલમ 370 દૂર કરવાના નિર્ણયને નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે આવકાર્યો. તેમણે મોદી સરકારના ઐતિહાસિક નિર્ણયને ગણાવતા કહ્યું કે કાશ્મીરની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે અને આતંકવાદો સફાયો થશે. જમ્મુ કાશ્મીરના બે ભાગલા પડતા દેશભરમાં ખુશીનો માહોલ. અમદાવાદના માનસી સર્કલ ખાતે પણ લોકોએ ત્રિરંગો ધ્વજ લહેરાવીને આનંદ વ્યક્ત કર્યો અને ફટાકડા ફોડી ઉજવણી કરી. સંવિધાનની કલમ 370 નાબૂદ થતા અમદાવાદમાં બરોડા એક્સપ્રેસ વે સીટીએમ પાસે બીજેપીના સ્થાનિક કાર્યકરો અને વેપારીઓ દ્વારા ઉજવણી કરાઈ. વેપારી કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. સુરત શહેરમાં કોલેજના વિદ્યાર્થીઓએ કલમ 370 અને 35A હટાવવા બાબતે ઉજવણી કરી હતી. સુરતમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઐતિહાસિક દિવસની યાદગીરી માટે કેક કાપે સ્પેશિયલ દિવસ તરીકે ઉજવણી કરી અને આજના દિવસને ભારત દેશની બીજી આઝાદીના દિવસ તરીકે ગણાવ્યો હતો. જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 દૂર થતા વડોદરામાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. બે યુવકોએ ઊંધી દોડ દોડીને સરકારના નિર્ણયનું સ્વાગત કર્યું છે. સુરજ પંડ્યા નામના યુવકની સાથે કોંગ્રેસના નેતા જયેશ ઠક્કરે ઊંધી દોડ દોડી મોદી સરકારના નિર્ણયનું સ્વાગત કર્યું હતું. કાશ્મીરમાંથી કલમ 370 દૂર હટાવી લેવામાં આવી, જેની દેશભરમાં અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવી. સુરત ગુરુકુળના વિદ્યાલયના વિદ્યાર્થીઓએ કલમ 370ની માનવ આકૃતિ બનાવી હતી. જમ્મુ કાશ્મીરમાં કલમ 370 હટાવતા સુરતીઓમાં ઉત્સાહનો માહોલ. શહેરીજનોને સરકારનો આભાર માન્યો અને ફટાકડા ફોડી જશ્ન મનાવ્યો. ભાવનગરના મહુવા મુસ્લિમ સમાજે કાશ્મીરમાંથી 370 દૂર કરતા ઉજવણી કરી પોલીસને પેંડા ખવડાવી ફટાકડા ફોડી સરકારના નિર્ણયનું સ્વાગત કર્યું હતું. અમદાવાદના ઘી કાંઠામાં પ્લેટિનમ માર્કેટના વેપારીઓએ સરકારના નિર્ણયને ઢોલ નગારા અને ફટાકડા ફોડીને વધાવ્યો. સરકારે આપેલું વચન પૂરું કર્યું અને વેપારીઓ મીઠાઈ વહેંચી હતી. તો કાશ્મીરમાં 370 કલમને નાબૂદ કરવાની ખુશીમાં વેપારીઓ ગરબે ઘૂમ્યા હતા. રાજ્યના ગૃહરાજ્ય પ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ કલમ 370 હટાવવાના નિર્ણયને આવકાર્યો. તેમણે આનંદ વ્યક્ત કરતા કહ્યું કે કેટલાક વર્ષો બાદ કાશ્મીરનું સ્વપ્ન પૂર્ણ થયું છે. કાશ્મીર મુદ્દે મોદી સરકારે લીધેલા નિર્ણયને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડે આવકાર્યો. તેમણે આ નિર્ણયને હિંમતભર્યો નિર્ણય ગણાવતા મોદી સરકારે શુભેચ્છા આપી. કાશ્મીરમાંથી 370 અને 35A હટાવવામાં આવી છે, જેને લઈને અલ્પેશ ઠાકોરે નિવેદન આપતા કહ્યું કે મોદી અને શાહની જોડી અખંડ ભારતનું સ્વપ્ન સાકાર કરી બતાવ્યું. કાશ્મીરની વર્તમાન સ્થિતિ અંગે ક્રિકેટર ઇરફાન પઠાણનું નિવેદન. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ નાજુક હોવાથી અમને સુરક્ષા કારણોસર પરત ફરવાનો આદેશ મળ્યો હતો, જેથી હું વડોદરા પરત ફર્યો છું. જમ્મુ કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરતા રાજ્યભરમાં પોલીસને એલર્ટ કરી દેવાઈ. અમદાવાદના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો. શાહપુર દરિયાપુર સહિતના વિસ્તારોમાં ફ્લોર પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. 30 જિલ્લાના 170 તાલુકામાં વરસાદ. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 24 ઇંચ વરસાદ. ઓગસ્ટ માસમાં અત્યાર સુધીનો સરેરાશ 7 ઇંચ વરસાદ. નવસારીની પૂર્ણા નદીની સપાટી 25 ફૂટ પર પહોંચી ગઈ, તો અંબિકા નદીની ભયજનક સપાટી 36 ફૂટ પર પહોંચી. નદીઓમાં નવા નીરની આવકને કારણે નવસારી શહેરમાં પૂરની સ્થિતિ ઊભી થઈ, જેને કારણે 5,000થી વધુ લોકો પ્રભાવિત થયા હતા. અંબિકા નદીના કાંઠાના 22 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. બિલીમોરા શહેરમાં અંબિકા નદીના પાણી ઘૂસ્યા, જેના કારણે 10,000થી વધુ લોકો પ્રભાવિત થયા. બિલીમોરા શહેરમાં હાલ એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી. નવસારી ગણદેવી માર્ગ પર અંબિકાના પાણી ભરાતા બંધ કરાયું છે, તથા નવસારી બારડોલી માર્ગ પર સુપા ગામે પુલ પર પૂણાના પાણી ફરી વળતા બંધ કરવામાં આવ્યું છે. નવસારીમાં જિલ્લામાં આવેલી કાવેરી નદી અને અંબિકા નદીમાં ભારે વરસાદને કારણે ઘોડા પૂર આવ્યા, સાથે નદીમાં પાણીનું જળસ્તર અને તેજ પ્રવાહને કારણે આજુબાજુના ગામને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. નવસારીમાં ભારે વરસાદને પગલે કાવેરી નદી ગાંડીતુર બની. નદીની સપાટીમાં વધારો થતા વાંસદા અને ચારણવાડા ગામનો રોડ સંપર્ક તૂટ્યો. વરસાદના કારણે નદીની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. નવસારીના જલાલપુર ફસાયેલા 20 લોકોને બચાવવામાં આવ્યા. પાણી ભરાઈ જતા લોકો ફસાઈ ગયા હતા, જેમણે વહેલી સવારથી બચાવ કામગીરી હાથ ધરી. ફસાયેલા તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. તંત્ર દ્વારા અફવાઓ પર ધ્યાન ન આપવા માટે લોકોને અપીલ પણ કરવામાં આવી.
નવસારીમાં ભારે વરસાદી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. જિલ્લાની પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિને કારણે 25,000થી વધુની વસ્તી છેલ્લા 24 કલાકથી પાણીમાં છે. શહેરના મિથિલા નગરી, રંગૂન નગર, વિરાવળ, કાછિયાવાડી, કાલીના લાડી, શાંતા, દેવી રોડ સહિત અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા.